रुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ श्री अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरे कृष्णाय घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामिने नमो नमः। बोलो स्वामिनारायण भगवाननी जय। श्री नारायण मुनि देवनी जय। बधाय भक्तोने जय स्वामिनारायण। જય સ્વામી. કયું વચનામૃત વંચાય છે? 12મું. કયું 12મું? ગઢડા પ્રથમનું 12મું. ગઢડા પ્રથમનું. સભા યાદ છે? બોલો યાદ છે. બોલો. સંવંત 1876ના માક્ષર સુધી પૂનમને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખચર. સરસ. દાદા ખાચરના દરબારમાં ભગવાન બિરાજમાન છે. 1876 માક્ષર સુધી પૂનમને દિવસે સર્વશ્વેત વસ્ત્ર ધારણ કર્યા. પોતાના મુખારને ની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તોની રાઈન બેઠી હતી. કાલે કઈ વાત આવી કથામાં વચનામૃતમાં? શું આવ્યું હતું કાલે? ગઈકાલે 5 ઇન્દ્રિયો વિશે. હા, પંચ તન્માત્રાના લક્ષણ હતા. વિશેના બધા લક્ષણ મહારાજે કીધા. હવે આવે છે ભગવાન કહે છે હવે પૃથ્વીનું લક્ષણ કહીએ છીએ. પૃથ્વી છે ને, આ પૃથ્વી એનું લક્ષણ મહારાજ કહે. પૃથ્વી તો છે પણ એનું લક્ષણ કેવું છે તો એ મહારાજ સમજાવે છે. એક વચનામૃતમાં મહારાજ એવું બોલ્યા પૃથ્વીનું પીઠ કેટલું છે? 50 કરોડ યોજન પીઠ છે. પૃથ્વીનું પીઠ કેટલું છે? પીઠ પીઠ એટલે માપ. 50 કરોડ યોજન એટલી પૃથ્વી છે. મૃત્યુલોક કેટલી? 50 કરોડ યોજન. હા, એક યોજન એટલે 4 ગાંવ થાય. ગણી નાખો તો કેટલા ગાંવ થાય? એક ગાવ. એક યોજન એટલે 4 ગાંવ. એક ગાવ એટલે 3 કિલોમીટર. 12 કિલોમીટર એક યોજન થાય. યોજન એટલે એક યોજન એટલે 12 કિલોમીટર. 50 કરોડ યોજન પૃથ્વીનું પીઠ છે. વચનામૃતમાં મહારાજ બોલે. અને બધા એન્જિનિયરો છો, આ સીએ બેઠા આમાં. હિસાબ નથી આવડતો. 50 કરોડ કીધા ને? 50 કરોડ યોજન. હા, 50 600 કરોડ 600 કરોડ. 600 કરોડ કિલોમીટર. કેટલા ગાંવ થાય એમ તો? મેં કિલોમીટરમાં નાખ્યો. ગાવ કરો તો 3 કિલોમીટર 200. 150. 200 હા. 200 ઉપર થતું હોય. 200 ના ભાઈ. એટલે 200 4 થી ને 50 કરોડ યોજન. 50 3 યોજન ને 3 યોજન ને એક યોજન બરાબર 4 ગામ. 3 ગામ ને કે 4 ગામ? 3 ગામ અને એક ગામમાં 4 કિલોમીટર. તો ડિવાઈડ બાય 4 કર્યું ને કે નહીં? થાય ને પછી હિસાબ નિરાંતે. કરતા 150 ગામ. ન થાય 150 કરોડ ગામ કીધું. તો એ ન થાય. તો હિસાબ કરજો નિરાંતે. 600 કરોડ કિલોમીટર થાય. તો 150 કરોડ નું કીધું. હાલો આપણે આગળ વાંચીએ. ગાવ ઇન્ટુ 4 કરવાનું છે. હવે પૃથ્વીનું લક્ષણ કહીએ છીએ જે સર્વ જીવ માત્રનું ધારવાપણું. પૃથ્વીનું લક્ષણ મહારાજ કહે છે જીવ માત્રનું ધારવાપણું. સર્વ જીવ માત્રનું ધારવાપણું. બધા જીવ પ્રાણી માત્ર પૃથ્વી ઉપર રહે છે ને, પૃથ્વી એને ધરી રહે છે, બધાને ધારણ કરે છે. આપણે બધા પૃથ્વી પર રહે છે, મનુષ્ય, પશુ, પક્ષી, જીવ પ્રાણી માત્ર. તો પૃથ્વીનું પહેલું લક્ષણ છે
સર્વ જીવ માત્રનું ધારવાપણું અને લોક રૂપે કરીને સ્થાનપણું. લોક રૂપે કરીને સ્થાનપણું. આ લોકનું નામ શું છે? મૃત્યુ લોક. સ્થાનપણું, લોક રૂપે કરીને સ્થાનપણું. 14 લોકના બ્રહ્માંડમાં આ લોકને કહેવાય મૃત્યુ લોક, જેમાં મનુષ્યો છે એટલે એને મૃત્યુ લોક કહેવાય. અને જેનો જન્મ છે એનો અવશ્ય એક દિવસ મૃત્યુ થઈ જશે, એમાં કોઈ અમર રહી શકતો નથી, એટલે આનું નામ છે મૃત્યુ લોક. એટલે લોક રૂપે કરીને સ્થાનપણું અને આકાશ આદિ જે 4 ભૂત તેનો વિભાગ કરવાપણું. જળ, તેજ, વાયુ અને આકાશ. આકાશ આદિ જે 4 ભૂત છે તેનો વિભાગ કરવાપણું. એનો વિભાગ પૃથ્વી થકી થાય છે. પંચભૂતનું આપણું શરીર છે ને, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, પંચભૂતનું શરીર છે. મહારાજ કે 4 ભૂત છે તેનો વિભાગ કરવાપણું છે પૃથ્વીનું લક્ષણ. પૃથ્વી એમાં નહીં ગણવાની, તો જળ, તેજ, વાયુ અને આકાશ એનો વિભાગ કરવાપણું. અને સમગ્ર ભૂત પ્રાણી માત્રના શરીરનું પ્રગટ કરવાપણું. સમગ્ર ભૂત પ્રાણી માત્ર બધાયનો પ્રગટ કરવાપણું. બધાય જન્મ ક્યાં લે છે? પૃથ્વી ઉપર જન્મે છે ને બધાય. તો બધાયના શરીરનું, ભૂત પ્રાણી માત્રના શરીરનું પ્રગટ કરવાપણું એટલે ઉત્પન્ન કરવાપણું એ પૃથ્વીનું લક્ષણ છે. એટલા લક્ષણ સુધી મહારાજે પૃથ્વીના કીધા. હવે જળનું લક્ષણ કહીએ છીએ, જે હવે જળનું લક્ષણ કહે છે. પૃથ્વી આદિ દ્રવ્યનું પિંડીકરણ કરવાપણું. પૃથ્વી દ્રવ્યાદિનું પિંડીકરણ કરવાપણું. જળ છે બધાને ભેગું કરી નાખે ને. તમે માટીમાં જળ નાખો, લોટમાં જળ નાખો, પિંડો બની જાય કે નહીં? બધાને ભેગું કરી દે. મકાન બનાવવું હોય તો માટી હોય પણ જળ હોય તો બને, જળ હોય પણ પૃથ્વીનું હોય તો બને. એટલે મહારાજ કહે છે જળનું લક્ષણ કહે છે કે પૃથ્વીયાદિક દ્રવ્યનું પિંડીકરણ કરવાપણું ને પદાર્થને કોમળ કરવાપણું. કોમળ એટલે નરમ બનાવી દે પદાર્થને. કોણ? જળ. એકદમ કઠણ થઈ ગયું હોય તો જળ નાખો તો કોમળ થઈ જાય એમ. પદાર્થને કોમળ કરવાપણું, ભીનું કરવાપણું. ભીનું થઈ જાય, વરસાદ આવે, પાણી પડે એટલે ભીનું થઈ જાય. કોઈ પણ વસ્તુ, પૃથ્વી જેના ઉપર પાણી પડે એ ભીનું થઈ જાય. આ જળનું લક્ષણ મહારાજ કહે છે. અને તૃપ્તિ કરવાપણું. 2 ગ્લાસ પાણી પીવો તો તૃપ્તિ થઈ જાય. જળનું લક્ષણ છે તૃપ્તિ કરવાપણું. પ્રાણી માત્રને જીવાડવાપણું. જળનું લક્ષણ. જળ ન હોય તો માણસ જીવી શકે? કોઈ જીવ પ્રાણી માત્ર જીવી શકે જળ વગર? એટલે બધાને જીવાડવાપણું. જળમાં પ્રાણી માત્રને જીવાડવાપણું. અને તૃષાની નિવૃત્તિ પમાડવાપણું. તૃષા એટલે તરસ લાગી હોય તો જળ પીએ તો નિવૃત્તિ એટલે તરસ જતી રહે, શાંતિ થઈ જાય. એટલે તૃષાની નિવૃત્તિ પમાડવાપણું. તરસ લાગી હોય એક લોટો જળ પી લે તો એની તૃષાની નિવૃત્તિ થઈ જાય. તાપને ટાળવાપણું. તાપ, ગમે એવી ગરમી હોય, તાપ હોય તો જળ આવે એટલે શાંત થઈ જાય, ઠંડુ થઈ જાય. અને બહુપણું. જળનું બહુપણું એ જળનું લક્ષણ છે. જળ પૃથ્વી કરતા 10 ગણું જળ છે. કેટલું છે? 10 વચનામૃતમાં મહારાજ કહ્યું પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ બધા 10 ગણા છે. પૃથ્વી કરતા જળ 10 ગણું, જળ કરતા તેજ 10 ગણું, તેજ કરતા વાયુ 10 ગણું, વાયુ કરતા આકાશ 10 ગણું, 10 ગણો વધારે છે. પૃથ્વી કરતા જળ 10 ગણો વધારે છે. અને એટલે કીધું કે બહુપણું એ જળનું લક્ષણ છે. 2 લક્ષણ કીધા ભગવાને, પૃથ્વી અને જળ. હવે ત્રીજું આવે છે તેજનું. આપણું શરીર પંચભૂતમાંથી બનેલું છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. હવે મહારાજ તેજનું લક્ષણ કીધું.
તેજનું લક્ષણ કહીએ. હવે તેજનું લક્ષણ કહીએ છીએ જે પ્રકાશપણું. તેજ હોય તો તેજ પ્રકાશ શેમાંથી આપણને પ્રાપ્ત થાય? તેજમાંથી. અન્નાદિકને પચવી નાખવાપણું. આપણે અન્ન જમીએ ને એને પચાવવાનું કામ તેજ કરે છે. તેજ ન હોય તો અન્ન પચી શકે નહીં. એટલે મહારાજ કહે છે અન્નાદિકને પચવી નાખવાપણું. રસને ગ્રહણ કરવાપણું. રસને ગ્રહણ કરવાપણું. કાષ્ટનું ને ઉત્ત દ્રવ્યાદિકનું ગ્રહણ કરવાપણું. કાષ્ટ એટલે લાકડું, ઉત્ત દ્રવ્યાદિક એટલે કોઈ પણ જે દ્રવ્ય પદાર્થ હશે એને ગ્રહણ કરવાપણું. આ તેજનું લક્ષણ મહારાજ કહે છે. અને ટાઢને હરવાપણું. ઠંડી લાગે, તમે તાપ કરો તો ઠંડી વહી જાય કે નહીં? તેજ એમાં છે. એટલે શોષણ કરવાપણું. આ બરફ બહુ પડ્યો હોય તો 2 દિવસ બહુ તડકો પડે તો ઓગળી જાય કે નહીં? બરફ ગમ્યો હોય તો બરફને ઓગાળી નાખે. એટલી તેજમાં તાકાત છે. એટલે મહારાજ કે ટાઢને હરવાપણું, શોષણ કરવાપણું અને ક્ષુધા ને તૃષા એ તેજનું લક્ષણ છે. આપણને તરસ લાગે છે, ભૂખ લાગે છે, એનું તેજનું લક્ષણ છે. આ તેજના લક્ષણ છે મહારાજ કહે છે. હવે વાયુનું લક્ષણ કહીએ છીએ. હવે મહારાજ કોનું લક્ષણ કહે છે? વાયુનું. વાયુ એટલે પવન. વૃક્ષાદિકને કંપાવવાપણું. પવન આવતો હોય તો વૃક્ષો કંપતા હોય ને, ધ્રુજતા હોય વૃક્ષો. એટલે મહારાજ વૃક્ષાદિકને કંપાવવાપણું. તૃણાદિકને ભેળા કરવાપણું. એટલો વંટોળિયા આવે તો ક્યાંય બધા તૃણ એટલે બધું પડ્યું ક્યાંયનું ક્યાંય વહી જાય, ભેગો થઈ જાય એક જગ્યાએ. તૃણાદિકને ભેળા કરવાપણું. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય તેને શ્રોત્રાદિક પંચ ઇન્દ્રિયો પ્રત્યે પમાડવાપણું. પાંચેય વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ મહારાજ કે એને આ તેજ તત્વ છે ને એ પાંચેય ઇન્દ્રિયોને પમાડે છે. કોણ? તેજ તત્વ. વાયુ. વાયુનું લક્ષણ મહારાજ કહે છે. તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જે પંચ વિષય તેને શ્રોત્રાદિક એટલે કાન, આપણી આદિક 5 ઇન્દ્રિયો છે ને, જ્ઞાન ઇન્દ્રિયો, એને પમાડવાપણું. અને સર્વ ઇન્દ્રિયોનું આત્માપણું એ વાયુનું લક્ષણ છે. સર્વ ઇન્દ્રિયોનું આત્માપણું એ વાયુનું લક્ષણ છે. હવે છેલ્લું આકાશનું લક્ષણ ભગવાન કહે છે. હવે આકાશનું લક્ષણ કહીએ છીએ જે સમગ્ર જીવ માત્રને અવકાશ દેવાપણું. અવકાશ એટલે જગ્યા. આકાશ બધી જગ્યાએ રહેલો છે, ક્યાં નથી. આપણા શરીરમાં આકાશ છે, દિવાલમાં આકાશ છે. આપણને એમ થાય કેમ દિવાલમાં આકાશ છે? દિવાલમાં તમે ખીલી મારો તો નથી વહી જતી? હે, બધી જગ્યાએ આકાશ છે. એમ મહારાજ કે સમગ્ર જીવ માત્રને અવકાશ દેવાપણું એટલે જગ્યા. આકાશ તે અવકાશને કહીએ. અવકાશ એટલે જગ્યા. ભૂત પ્રાણી માત્રનો જે દેહ, ભૂત પ્રાણી માત્રનો જે દેહ તેનો માહિલો વ્યવહાર અને દેહને બહારનો વ્યવહાર તેનું કારણ પણ. ભૂત પ્રાણી માત્રનો દેહનો એટલે શરીરનો બહારનો વ્યવહાર અને અંદરનો વ્યવહાર એનું કારણ પણ વાયુ છે. આપણું શરીર 3 થી બનેલું છે. વાત, પિત્ત અને કફ. 3 તત્વથી આપણું શરીર, 3 વસ્તુ છે આપણા શરીરમાં. કયું છે? વાત, પિત્ત અને કફ. વાત એટલે વાયુ, પિત્ત એટલે અગ્નિ, કફ એટલે જળ. આ ત્રણેયનો બેલેન્સ ન હોય ને શરીરમાં તો માણસ બીમાર પડે. આ 3નું આપણા શરીરમાં છે. એટલે દેહને બહારનો વ્યવહાર તેનું કારણ પણ અને પ્રાણ, ઇન્દ્રિયો અને અંતઃકરણ એ સર્વેનું સ્થાનક પણ. પંચ પ્રાણ છે આપણા શરીરમાં. પાન, અપાન, વ્યાન, સમાન અને ઉદાન. આ 5 પ્રાણ છે આપણા શરીરમાં. 10 ઇન્દ્રિયો છે અને 4 અંતઃકરણ છે. આ બધાયનું સ્થાનક પણ કોણ છે? તો આકાશ છે. એ આકાશનું લક્ષણ છે. એવી રીતે 24 તત્વ
પ્રકૃતિ, પુરુષ અને કાળ એમના જો લક્ષણ જાણે તો એ જીવ અજ્ઞાન થકી મુકાય છે. આ બધાના લક્ષણો શ્રીજી મહારાજે કીધા. 24 તત્વના લક્ષણો, પુરુષ, કાળ, પ્રકૃતિ, આ બધાના લક્ષણ મહારાજે કીધા. આ લક્ષણને જીવાત્મા જાણે તો શું કીધું? અજ્ઞાન થકી એ જીવ મુકાઈ જાય છે. અજ્ઞાન જે છે ને ભગવાન સિવાયનું બધું એ અજ્ઞાન કહેવાય. આ તત્વને સમજી લે ત્યારે ભગવાનની મોટપ સમજાય કે ભગવાન કેવા મહાન છે. આ બધું શરીરની રચના, પૃથ્વીની રચના, ઇન્દ્રિયો, અંતઃકરણ તત્વ, 24 તત્વ, મહાતત્વ, પ્રકૃતિ, પુરુષ, કાળ બધાના લક્ષણ મહારાજે કીધા. તો મહારાજ કે જીવ આ તત્વને સમજે ને જાણે તો એ અજ્ઞાન થકી મુકાય છે. અજ્ઞાન થકી મુકાયા પછી એને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થાય છે, ભગવાનની મોટપ સમજાય છે. એટલે વિશેષ ભગવાનનું ભજન થાય એવા હેતુથી મહારાજ આપણને આ સરસ વાત પોતાની દિવ્ય વાણી દ્વારા સમજાવે છે. વિશેષ કથા હવે આપણે આવતીકાલે શ્રવણ કરશું. કાલે વચનામૃત આપણે પૂર્ણ કરશું. 3 ફકરા છે પણ કાલે પૂરું કરશું. 4થો દિવસ છે આજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ મજમ વાસુદેવમ મરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. 2 મિનિટ મહારાજને મૂર્તિ સંભાળીને ધૂન બોલવું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.